જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું હેમેન્દ્ર ગોસ્વામી એન્જોય ઇંગ્લિશ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11 યુનિટ 4 રીડ 2 યોગ ફોર હેલ્થ વિશે જોઈશું. ચાલો મિત્રો શરૂઆત કરીએ. યોગ ફોર હેલ્થ, યોગ ફોર હેલ્થ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારત દેશ એ યોગનો મૂળ પ્રણેતા છે અને આજે વિશ્વની અંદર 21 જૂન એ યોગ દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. યોગ ઇઝ વન ઓફ ધ મોસ્ટ એન્શિયન્ટ સાયન્સીસ ઓફ ઇન્ડિયા. યોગ છે ને એ ભારતની એક ખૂબ જ પ્રાચીન જે વિજ્ઞાન છે બરાબર, એમાંનું એક છે. યોગ એ વિજ્ઞાન છે, સાયન્સ બરાબર, એન્શિયન્ટ પ્રાચીન વિજ્ઞાન છે ભારતનું. ઇટ ઓફર્સ અ ટાઈમ ટ્રસ્ટેડ ટેકનિક ફોર ફિઝિકલ, મેન્ટલ એન્ડ સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ. એ ઓફર કરે છે, પૂરું પાડે છે ટાઈમ ટ્રસ્ટેડ ટેકનિક. ટાઈમ ટ્રસ્ટેડ બસ સમય પર બરાબર એને ખરું ઉતારવામાં આવેલ છે, ટ્રસ્ટ કરવા જેવી ટેકનિક પૂરી પાડે છે. શા માટે? ફોર ફિઝિકલ, મેન્ટલ એન્ડ સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જે વિકાસ છે બરાબર એના માટે. ઇટ કોન્સ્ટિટ્યુટ્સ એન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઓફ હ્યુમન લાઈફ. ઇટ કોન્સ્ટિટ્યુટ્સ એટલે રચના કરે છે, ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ જે જીવનના ખૂબ જ મહત્વના જે પાસા છે ને બરાબર એને રચના કરે છે. It is considered to be a science as ancient as the human race. એવું માનવામાં આવે છે કે જેટલી મનુષ્ય જાતિ છે, હ્યુમન રેસ, જેટલી મનુષ્ય જાતિ જૂની છે તેટલું જ જૂનું બાબત આ વિજ્ઞાન છે. યોગ હે મિત્રો એ એટલું જ જૂનું છે. યોગ હેઝ કેપેસિટી ટુ બ્રિંગ અબાઉટ ફંડામેન્ટલ ટ્રાન્સફોર્મેશન ઇન ધ ઇન્ડિવિજ્યુઅલ. યોગ પાસે એક કેપેસિટી છે બરાબર, ક્ષમતા છે ટુ બ્રિંગ અબાઉટ ફંડામેન્ટલ ટ્રાન્સફોર્મેશન, જે મૂળભૂત ટ્રાન્સફોર્મેશન લાવવાનું છે બરાબર, ઇન ધ ઇન્ડિવિજ્યુઅલ, ફેરફાર લાવવાનો છે એક વ્યક્તિગત રીતે. તેના માટે યોગમાં એક ક્ષમતા છે, આપણામાં ફેરફાર લાવી શકે છે. યોગ ઇઝ અ હોલિસ્ટિક એક્સરસાઇઝ ધેટ provides physical, mental as well as spiritual benefits. યોગ એ હોલિસ્ટિક એક્સરસાઇઝ છે એટલે સર્વગ્રાહી એક કસરત છે કે જે પૂરું પાડે છે શારીરિક, માનસિક અને સાથે સાથે આધ્યાત્મિક ફાયદાઓ આપણે પૂરા પાડે છે. યોગ કરવાથી બરાબર ઘણા બધા ફાયદાઓ થાય છે. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ કાયમ યોગ કરે છે. ઇટ પ્રોવાઇડ્સ વર્કઆઉટ ફોર ધ મસલ્સ, અને આપણા જે મસલ્સ છે ને એને વર્કઆઉટ પૂરું પાડે છે, કસરત પૂરી પાડે છે. ઇટ ઓલ્સો બેનિફિટ જોઇન્ટ્સ, લિગમેન્ટ્સ એન્ડ ધ સ્કેલેટલ સિસ્ટમ બાય ઇમ્પ્રુવિંગ ફ્લેક્સિબિલિટી એન્ડ બેલેન્સ. હવે એ બેનિફિટ્સ આપે છે, ફાયદા આપે છે કોને? જોઇન્ટ્સને, જે આપણા સાંધા છે તેને, લિગમેન્ટ્સ અસ્થિબંધન છે તેને, એન્ડ સ્કેલેટલ સિસ્ટમ ને આપણું જે અસ્થિતંત્ર છે બરાબર એને ફાયદા પૂરા પાડે છે. બાય ઇમ્પ્રુવિંગ, કઈ રીતે? ઇમ્પ્રુવિંગ ફ્લેક્સિબિલિટી, લચીલાપણું લાવી દે છે, એન્ડ બેલેન્સ અને સમતોલન લાવે છે. બરાબર, આજે જોઈન્ટ છે, આપણે બધા જોઈન્ટ છે ને સાંધાઓ છે તે, આજે લિગમેન્ટ છે, અસ્થિતંત્રો છે, બધા જોડાયેલા છે તેને, સ્કેલેટલ આપણું આખું અસ્થિતંત્ર છે બરાબર, તેને ફ્લેક્સિબિલિટી લાવી દે છે, લચીલાપણું લાવે છે અને બેલેન્સ પૂરું પાડે છે. ઇટ ઇઝ ગુડ ફોર હાર્ટ એન્ડ સ્ટિમ્યુલેટ્સ ધ કાર્ડિયોવેસ્ક્યુલર સિસ્ટમ. હવે એ આપણા હૃદય માટે બી ખૂબ જ સારું છે યોગ, એન્ડ સ્ટિમ્યુલસ સ્ફૂર્તિ આપે છે આપણા જે
કાર્ડિયોવેસ્ક્યુલર સિસ્ટમ કે જે આપણું રુધિરાભિસરણ તંત્ર છે એને પણ બરાબર સ્ફૂર્તિ આપે છે. ઇટ ઓક્સિજનેટ્સ ધ બ્લડ એન્ડ હેલ્પ્સ સ્ટ્રેન્ધન ધ હાર્ટ. એ આપણા જે બ્લડ છે એને ઓક્સિજન પૂરું પાડે છે, ઓક્સિજનેટ એટલે ઓક્સિજન પૂરું પાડવું, અને આપણા હૃદયને પણ મજબૂત બનાવવામાં મદદ કરે છે. ઇટ ઇઝ ગુડ ફોર ધ ડાયજેસ્ટિવ સિસ્ટમ. અને એ આપણા જે ડાયજેસ્ટિવ સિસ્ટમ પાચન તંત્ર છે મિત્રો, એને માટે બી ખૂબ જ સારું છે. યોગની અંદર આસનો છે, પ્રાણાયામ છે બાર, તે દરેકે દરેક સિસ્ટમ માટે ખૂબ જ અગત્ય છે. અલગ અલગ આસન આપવામાં આવેલ છે. ધ નર્વસ સિસ્ટમ જે આપણું જે ચેતાતંત્ર છે તે, એન્ડ સપોર્ટ્સ ધ રેસ્પિરેટરી સિસ્ટમ. અને આપણે જે શ્વસન તંત્ર છે બરાબર, એને પણ સપોર્ટ કરે છે. ઇટ એનેબલ્સ ધ વેરિયસ એન્ડોક્રિનલ ગ્લેન્ડ્સ ટુ ફંક્શન પ્રોપરલી એન્ડ રિડ્યુસિસ ટેન્શન એન્ડ એન્ઝાયટી. એ એનેબલ્સ સમર્થ કરે છે વેરિયસ એન્ડોક્રિનલ ગ્લેન્ડ, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે બરાબર, એને સમર્થ કરે છે ટુ ફંક્શન પ્રોપરલી, કે જેથી સારી રીતે કાર્ય કરી શકે છે આપણી બધી ગ્રંથિઓ છે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ એને, એન્ડ રિડ્યુસિસ ટેન્શન એન્ડ એન્ઝાયટી, અને આપણે જે તણાવ છે અને જે ચિંતા છે તેને ઓછું કરે છે, દૂર કરે છે. ઇફ યુ સફર ફ્રોમ ઇન્સોમેનિયા, જો તમે અનિદ્રાથી પીડાતા હોય, યોગ વિલ હેલ્પ યુ ટુ સ્લીપ વેલ. યોગ તમને મદદ કરશે કે તમે સારી રીતે સૂઈ શકો. Thus, yoga is useful in many psychophysical ailments. તેથી યોગ એ ઘણી બધી માનસિક અને શારીરિક જે બીમારીઓ છે, ailments એટલે બીમારીઓ બરાબર, ડિઝીઝ કહે ને તે બીમારીઓમાં મદદ કરે છે, ઉપયોગી છે. સૂર્ય નમસ્કાર ઇઝ એન એન્શિયન્ટ ફોર્મ ઓફ યોગ. સૂર્ય નમસ્કાર જે છે એ યોગનો પ્રાચીન પ્રકાર છે. ધીસ ફોર્મ ઓફ યોગ ઇઝ અ કમ્પ્લીટ મેડિટેટિવ ટેકનિક. આ જે યોગનો જે પ્રકાર છે એ સંપૂર્ણ ધ્યાનની ટેકનિક છે. ઇટ ઇન્ક્લુડ્સ આસન્સ એન્ડ પ્રાણાયામ્સ. એમાં આસન અને પ્રાણાયામ બંને આવી જાય છે. It is a combination of 12 different postures followed in a particular sequence with a specific breathing pattern. એ કોમ્બિનેશન છે બરાબર, એ જોડાયેલ છે 12 અલગ અલગ પોસ્ચર્સ થી બરાબર, અલગ અલગ જે સ્થાન છે બરાબર. આપણે કહીએ ને કે યોગ કરવું હોય તો અલગ અલગ આસનો કરવા પડે, અલગ અલગ સ્થિતિઓ છે, તે 12 અલગ અલગ સ્થિતિઓ છે, ફોલોડ ઇન અ પર્ટિક્યુલર સિક્વન્સ વિથ અ સ્પેસિફિક બ્રીધિંગ પેટર્ન. પર્ટિક્યુલર સિક્વન્સમાં ક્રમબદ્ધ આપણે જવાનું છે, અને સ્પેસિફિક બ્રીધિંગ પેટર્ન બી છે. શ્વાસ ક્યારે લેવાનો છે અંદર, શ્વાસ ક્યારે બહાર કાઢવાનો છે, એનો સ્પેસિફિક બ્રીધિંગ પેટર્ન છે, એ પ્રમાણે જ આપણે સૂર્ય નમસ્કાર કરવા પડે. ઇટ હેલ્પ્સ એન ઇન્ડિવિજ્યુઅલ ટુ વાઇટલાઇઝ એન્ડ અનબ્લોક ધ હોલ સિસ્ટમ. એ મદદ કરે છે એક ઇન્ડિવિજ્યુઅલને બરાબર, કે એ ખૂબ જ મહત્વની વસ્તુ છે. આપણે હોલ સિસ્ટમ, આપણી આખી સિસ્ટમ છે બરાબર, એને વાઇટલાઇઝ અને અનબ્લોક કરવામાં મદદ કરે છે વ્યક્તિગત રીતે. ઇટ રિડ્યુસિસ ફેટ ફ્રોમ ઓલમોસ્ટ ઓલ પાર્ટ ઓફ ધ બોડી એઝ ઇટ સ્ટ્રેચિસ એન્ડ ટોન્સ ઈચ એન્ડ એવરી મસલ્સ. એ રિડ્યુસ કરે છે બરાબર ફેટ ફ્રોમ
ઓલમોસ્ટ ઓલ પાર્ટ ઓફ ધ બોડી. શરીરના દરેકે દરેક ભાગમાંથી ચરબીને ઓછી કરે છે અને સ્ટ્રેચિસ કરે છે, કસરત પૂરી પાડે છે અને ટોન્સ કરે છે. ઈચ એન્ડ એવરી મસલ્સ, ઈચ એન્ડ એવરી દરેકે દરેક આપણે જે સ્નાયુ છે બરાબર એને કસરત પૂરી પાડે છે. હાઉ ટુ પ્રેક્ટિસ સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર કઈ રીતે કરવા છે તે જોઈએ. દેર આર 12 પોસ્ચર્સ ઓફ ઓર પોઝિશન્સ ઇન સૂર્ય નમસ્કાર. હવે સૂર્ય નમસ્કારની આપણે અંદર વાત કરીએ તો 12 એવી સ્થિતિઓ છે જેમાં આપણે સૂર્ય નમસ્કાર કરીએ છીએ. 1 to 12. Their benefits are described in the brackets. એમના જે બેનિફિટ છે તે આપણે કાઉન્ટ્સની અંદર દર્શાવવામાં આવેલ છે. પહેલું જોઈએ મિત્રો. ફર્સ્ટ, સ્ટેન્ડ વિથ યોર ફીટ ટુગેધર એન્ડ પામ્સ ફોલ્ડેડ ઇન ફ્રન્ટ ઓફ યોર ચેસ્ટ. તમારે બંને પગને સાથે રાખીને બા તમારા જે પામ્સ છે, જે હથેળીઓ છે, તમારા છાતી સામે લાવવાની છે. તમે બરાબર સૂર્ય નમસ્કાર કરશો તો પહેલી પોઝિશન આ છે. ક્લોઝ યોર આઈઝ પ્રોપરલી, તમારી આંખને યોગ્ય રીતે બંધ કરવાની છે, વ્યવસ્થિત આંખ બંધ કરી દેવાની છે. હવે એનો શું ફાયદા થાય છે તે જોઈએ. પ્રમોટ બેલેન્સ, સ્ટિમ્યુલેટ ધ રેસ્પિરેટરી સિસ્ટમ, એક્સરસાઇઝિસ શોલ્ડર બેક એન્ડ નેક મસલ્સ. બેલેન્સ પૂરું પાડે છે અને જે આપણે રેસ્પિરેટરી સિસ્ટમ છે આગળ જોઈ ગયા છે બરાબર, તેને યોગ્ય કાર્ય કરાવડાવે છે. શોલ્ડરની એક્સરસાઇઝ કરાવે છે, બેક અને નેક મસલ્સ, ઘણે ઘણે આપણે જે ખભો છે, પીઠ છે બરાબર, અને આપણે જે નેક છે, ગરદન છે બરાબર, એના મસલ્સને એક્સરસાઇઝ પૂરી પાડે છે. સેકન્ડ જોઈએ આપણે, રેઇઝ યોર હેન્ડ આર્મ્સ ઓવર યોર હેડ એન્ડ શોલ્ડર્સ વિથ ધ પામ્સ ટચિંગ ઈચ અધર એન્ડ બાયસેપ્સ ટચિંગ યોર ઇયર્સ. તમારે તમારા હાથને ઊંચા લઈ જવાના છે, ઓવર યોર હેડ તમારા માથાને ઉપર લઈ જવાના છે, એન્ડ શોલ્ડર્સ અને જે તમારા ખભા છે બરાબર, વિથ ધ પામ્સ ટચિંગ, અને જે પામ્સ છે ટચિંગ ઈચ અધર, પામ્સને એકબીજાને ટચ કરીને, અને યોર બાયસેપ્સ, બાયસેપ્સ એટલે જે બાવળાઓ કહીએ ને આપણે એમ સાદી ભાષામાં, તે તમારા કાનને સ્પર્શ કરવા જોઈએ. સ્ટ્રેચ યોર એબડોમન એઝ મચ એઝ પોસિબલ. તમારા જે એબડોમન છે, જે પેટ છે ને, ઉદર બી કહેવામાં આવે છે, એને અંદર ખેંચવાનું છે બરાબર. ઘણા બહુ બહાર નીકળી આવેલા હોય બરાબર ને, એ કેવી રીતે અંદર ખેંચશે તે તકલીફ છે, પરંતુ આપણે જે પેટ છે એને અંદર ખેંચવાના છે. એન્ડ લીન બેકવર્ડ, અને તમારે પાછળ નમવાનું છે રાઈટ. શું ફાયદા થાય એનાથી? પ્રમોટ્સ બેલેન્સ, પ્રમોટ્સ ડાયજેશન, પાચન જે છે. હવે આનું પ્રમોટ્સ બેલેન્સ જ કહીશ, કારણ કે આગળ આવી જ ગયું છે. ડાયજેશન સારું કરે છે આપણું, એક્સરસાઇઝિસ આર્મ્સ એન્ડ શોલ્ડર મસલ્સ, ટોન્સ ધ સ્પાઇન, પ્રમોટ્સ ફ્લેક્સિબિલિટી ઇન બેક એન્ડ હિપ્સ. આપણા જે આર્મ્સ અને શોલ્ડરના જે મસલ્સ છે એને કસરત પૂરી પાડે છે. આપણી જે સ્પાઇન છે, જે આપણે કરોડરજ્જુ છે બરાબર, એને કસરત પૂરી પાડે છે. પ્રમોટ્સ ફ્લેક્સિબિલિટી અને લચકતા લાવે છે ઇન બેક એન્ડ હિપ્સ. આપણા બેક અને હિપ્સ બરાબર, જે નિતંબ છે બરાબર, એને લચકાપણું બરાબર, લચકાપણું લાવે છે, લચકતા લાવી દે છે આપણે એના અંદર. ત્રીજો ફાયદો જોઈએ આપણે, ત્રીજી ફાયદો અને સાથે સાથે આપણે એની સ્થિતિ પણ જોઈ લઈએ. બેન્ડ ફોરવર્ડ એન્ડ પ્લેસ યોર પામ્સ એટ ધ સાઇઝ ઓફ યોર ફીટ. બેન્ડ ફોરવર્ડ, તમે હવે આગળ નમવા છે, પાછળ ગયા હતા ને, હવે તમારે આગળ નમવાનું છે. અને પ્લેસ યોર પામ, તમારા જે હથેળીઓ છે તે તમારા પગની સાઈડમાં મૂકી દેવાની છે. ફીટ એટલે પગ. ટચ યોર નીઝ વિથ
forehead and exhale deeply. તમારે તમારે જે ની ને છે, ની એટલે ઘૂંટણ, ઘૂંટણને તમારે કપાળ થી સ્પર્શ કરવાનું છે અને એક્ઝેલ, એક્ઝેલ એટલે ખબર ને મિત્રો, શ્વાસ પૂરેપૂરો શ્વાસ બહાર કાઢી નાખવાનો છે. ઇનહેલ એટલે શ્વાસ લેવો, એક્ઝેલ એટલે શ્વાસ બહાર કાઢો. ખબર ને, વિક્સ ઇનહેલર મળે છે, એડવર્ટાઇઝ આવે છે તમે, વિક્સ ઇનહેલર, ઇનહેલર પરથી, ઇનહેલ શબ્દ પરથી બનેલું છે, ઇનહેલર શ્વાસ અંદર લેવો, ઇનહેલ એક્ઝેલ એટલે બહાર કાઢવા, શ્વાસ આપણે બહાર કાઢવાનો છે. ત્રીજી પોઝિશનની અંદર પ્રમોટ્સ બ્લડ સર્ક્યુલેશન, બ્લડ સર્ક્યુલેશન પૂરું પાડે છે. ટોન્સ એબડોમિનલ ટ્રેક્ટ, જે પેટના સ્નાયુ છે એને કસરત પૂરી પાડે છે. સ્ટ્રેચિસ બેક એન્ડ લેગ મસલ્સ, બેક એન્ડ લેગ મસલ્સને સ્ટ્રેચિંગ કરે છે, બરાબર, ખેંચાણ લાવે છે. સ્ટિમ્યુલેટ સ્પાઇનલ નર્વ્સ એન્ડ સ્ટિમ્યુલેટ લિમ્ફેટિક સિસ્ટમ, અને આપણે જે સ્પાઇનલ નર્વ્સ છે, કરોડરજ્જુના જે ચેતાતંત્ર છે, બરાબર, અને લિમ્ફેટિક સિસ્ટમ છે જે રસિકાતંત્ર છે, બરાબર, એને બરાબર સ્ટિમ્યુલેટ કરે છે, કાર્ય પૂરું પાડે છે. એટલે શું થાય છે, એનાથી લચલાપણ આવે છે. આ જે સૂર્ય નમસ્કાર કરો મિત્રો, તેનાથી બરાબર સ્ટિમ્યુલેટ થાય છે એકદમ અંદર. રુદ્રાભિષણ તંત્રમાં કેવું આપણે જોયું કે ભાઈ પ્રોત્સાહન પૂરું પાડે, તે અહીં શું થાય છે, એક ચેતના લાવી દે છે આપણા રસિકા તંત્રમાં, આપણા સ્પાઇનલ નર્વ્સની અંદર. ચોથું જોઈએ મિત્રો આપણે, ટેક વન લેગ બેક, હવે તમારે એક પગ પાછળ લેવાનો છે. એન્ડ પ્લેસ ધ અધર લેગ ઇન ધ ફ્રન્ટ વિથ પામ ફર્મ ઓન ધ ગ્રાઉન્ડ. હવે તમારે એક પગને પાછળ લેવાનો છે અને અધર લેગ, બીજું જે પગ છે, એને તમારા પામ્સ પાસે મૂકવાનું છે ઓન ધ ગ્રાઉન્ડ, બરાબર, ગ્રાઉન્ડ પર, બરાબર, તમે ચિત્રની અંદર જોઈ શકશો, બરાબર, તે તમે મૂકવાનું છે. રેઇઝ યોર હેડ એન્ડ ઇનહેલ, તમારે તમારું માથું ઊંચું કરવાનું છે અને શ્વાસ લેવાનો છે. શું ફાયદો થાય છે એનાથી, એક્સરસાઇઝ સ્પાઇન, સ્પાઇનને કસરત પૂરી પાડે છે, સ્ટ્રેન્થન્સ હેન્ડ એન્ડ બ્રિજ મસલ્સ, તમારા હાથ અને કાંડાના જે મસલ્સ છે બરાબર એને મજબૂત કરે છે. પાંચમું જોઈએ મિત્રો, બ્રિંગ ધ લેગ ધેટ વોઝ ઇન ફ્રન્ટ નેક્સ્ટ ટુ ધ અધર વન એન્ડ કીપ ધ હિપ્સ ઓફ ધ ફ્લોર વિથ યોર, વિથ બોથ યોર હેન્ડ્સ સપોર્ટિંગ ધ બોડી ઇન અ પુશ પોઝિશન. હવે શું કહેવાય છે, બ્રિંગ ધ લેગ ધેટ વોઝ ઇન ફ્રન્ટ નેક્સ્ટ ટુ ધ અધર વન, તમારે આગળ પગ હતો ને એને પાછળ લઈ જવાનું છે, તમારે જે હિપ્સ છે એને ફ્લોરથી ઊંચે લાવવાનું છે, ધ ફ્લોર વિથ ધ બોથ યોર હેન્ડ્સ સપોર્ટિંગ ધ બોડી ઇન અ પુશઅપ પોઝિશન, પુશઅપ કરે ને મિત્રો, તે પોઝિશનમાં તમારે તમારે શરીરને લાવવાનું છે. એન્ડ એક્ઝેલ અને શ્વાસ બહાર કાઢવાનો છે. સ્ટિમ્યુલેટ્સ બ્લડ સર્ક્યુલેશન, બ્લડ સર્ક્યુલેશનને સ્ટિમ્યુલેટ કરે છે. સ્ટ્રેન્થન્સ ધ હાર્ટ, હૃદયને મજબૂત કરે છે. સ્ટ્રેન્થન ધ વ્રિસ્ટ, વ્રિસ્ટને સ્ટ્રેન્થન કરે છે. એન્ડ આર્મ મસલ્સ, અને તમારા હાથના મસલ્સને સ્ટ્રેન્થન કરે છે. રિલીવ્સ નેક એન્ડ શોલ્ડર ટેન્શન, તમારું જે નેક, ગરદન છે અને શોલ્ડર છે બરાબર, એના પર જે ટેન્શન છે, તણાવ છે, એને દૂર કરે છે. છઠ્ઠું જોઈએ મિત્રો આપણે, લોઅર યોર નીઝ, તમારી જે નીઝ છે બા એને નીચે લાવવાની છે. ચેસ્ટ, ચેસ્ટ નીચે લાવવાની છે, એટલે નીઝ એટલે ઘૂંટણ, ચેસ્ટ એટલે છાતી. એન્ડ ફોરહેડ વિથ યોર પામ ફર્મલી ઓન ધ ગ્રાઉન્ડ નેક્સ્ટ ટુ યોર ચેસ્ટ એન્ડ એલ્બોઝ બેન્ડ અપવર્ડ. જે ફોરહેડ છે બરાબર ને,
forehead with your palms firmly on the ground. Palms ne yogya firmly majbutai thi tara ground pa mukvan chhe next to your chest. Tamara chest na baju ma and elbows bent upward. And elbows chhe tamara je bab koni ene upward lavan chhe. Hold your breath here. અહીં તમારે શ્વાસ રોકી રાખવાના છે. શું ફાયદો થાય એનાથી? સ્ટ્રેન્ધન્સ લેગ એન્ડ આર્મ મસલ્સ. તમારે લેગ અને આર્મ મસલ્સને સ્ટ્રેન્ધન કરે છે. ઇન્ક્રીઝીસ ફ્લેક્સિબિલિટી ઇન નેક એન્ડ શોલ્ડર્સ. તમારા જે ગરદન અને જે ખભા છે એમાં એની જે લચકતા છે એમાં વધારો કરે છે. સ્ટ્રેચિસ આર્મ્સ શોલ્ડર નેક એન્ડ બેક મસલ્સ. તમારે હાથ પછી ખભો ગરદન અને પીઠના જે મસલ્સ છે એને સ્ટ્રેચિસ પૂરું પાડે છે. એક્સરસાઇઝિસ બેક મસલ્સ. તમારા પીઠના મસલ્સને પણ એક્સરસાઇઝ પૂરું પાડે છે, કસરત પૂરી પાડે છે. રિલીઝ ટેન્શન ઇન નેક એન્ડ શોલ્ડર. તમારા જે નેક ગરદન અને શોલ્ડરને જે ટેન્શન છે એને બી હળવું કરે છે. સાતમો જોઈએ પોઝિશન. લોઅર યોર વેસ્ટ એન્ડ રેઇઝ યોર અપર બોડી. તમારી જે વેસ્ટ છે, કમર છે બાબા, એને નીચે લાવવાનું છે અને તમારી અપર બોડી છે, આગળની બોડી છે, એને બોડીને ઉપર લાવવાનું છે. એમ આ રીતે રાઈટ લુક અપવર્ડ, ઊંચે જોવાનું છે. એન્ડ કીપ યોર આર્મ્સ સ્ટ્રેટ, અને તમારા હાથને એકદમ સ્ટ્રેટ રાખવાના છે. ધેન ઇનહેલ એટ અ સ્લો પેસ, અને તમારે ધીમે ધીમે શ્વાસ લેવાના છે. શું ફાયદો થશે તે જોઈએ આપણે. સ્ટિમ્યુલેટ્સ સર્ક્યુલેશન ટુ એબડોમિનલ ઓર્ગન્સ. તમારા જે પેટના જે અવયવ છે બરાબર, એને જે સર્ક્યુલેશન છે એને સ્ટિમ્યુલેટ કરશે, ઉત્તેજિત કરશે બરાબર મિત્રો. ટોન્સ ડાયજેસ્ટિવ ટ્રેક, કે આપણે ડાયજેસ્ટિવ પાચન જે તંત્ર છે એને પણ કસરત પૂરી પાડશે. સ્ટ્રેચિસ અપર એન્ડ લોઅર બોડી, આપણી અપર એન્ડ લોઅર બોડીને પણ બરાબર ખેંચાણ આપશે, સ્ટ્રેચિસ કરશે. પ્રમોટ્સ પૂરું પાડે છે શું? ફ્લેક્સિબિલિટી ઇન ધ બેક, આપણે પીઠને પણ ફ્લેક્સિબિલિટી આપશે. એન્ડ સ્ટિમ્યુલેટ્સ નર્વસ ઇન સ્પાઇન, અને સ્પાઇનની અંદર જે છે બરાબર કરોડરજ્જુને પણ ઉત્તેજિત કરશે. આઠમું જોઈએ પોઝિશન. રેઇઝ યોર હિપ્સ એન્ડ બ્રિંગ યોર હેડ ટુ ધ ફ્લોર વિથ આઈઝ ઓન ધ નેવલ એન્ડ હીલ ઓન ધ ફ્લોર. હવે તમારી જે હિપ્સ છે બરાબર, એને તમારે થોડીક ઊંચી લાવવાની છે. બ્રિંગ યોર હેડ ટુ ધ ફ્લોર, હેડને ફ્લોર સુધી લાવવાની છે. તમારી જે આઈ છે, તમારી આંખ છે, તે નેવલ, નેવલ એટલે નાભી બરાબર, નાભી પર તમારે તમારી આંખથી નાભીને જોવાનો પ્રયત્ન કરવાનો છે, આપણે એવું કહી શકીએ. એન્ડ હીલ ઓન ધ ફ્લોર, અને તમારી જે હીલ છે એને હીલ એટલે ખબર ને મિત્રો બરાબર, એને તમારે ફ્લોર ઉપર રાખવાનું છે. પગ જે છે બરાબર, એને તમારે ફ્લોર ઉપર, જમીન ઉપર રાખવાની છે. હીલના સેન્ડલ પેર એટલે મેં હવે બધા નથી કહેતો બા, હીલનો અર્થ બા. ધીસ પોઝિશન વિલ એક્ઝેક્ટલી લુક લાઈક એન ઇન્વર્ટેડ વી ધેન એક્સેલ. હવે આ જે પોઝિશન છે તે ઊંધો વી છે ને એના જેવી થશે, પછી તમારે શ્વાસ બહાર કાઢવાનો રહેશે. શું ફાયદો થાય છે તે જોઈએ. સ્ટિમ્યુલેટ્સ બ્લડ સર્ક્યુલેશન, સ્ટ્રેન્ધન ધ હાર્ટ, સ્ટ્રેન્ધન્સ રિસ્ટ એન્ડ આર્મ મસલ્સ, રિલીવ્સ નેક એન્ડ શોલ્ડર ટેન્શન. બ્લડ સર્ક્યુલેશન સ્ટિમ્યુલેટ્સ કરે છે, હૃદયને સ્ટ્રેન્ધન કરે છે, હાર્ટને સ્ટ્રેન્ધન એટલે મજબૂત કરે છે, રિસ્ટ અને આર્મ મસલ્સને સ્ટ્રેન્ધન કરે છે, રિલીવ્સ નેક એન્ડ શોલ્ડર ટેન્શન આગળ જોઈ જ ગયા છે. આ નવમો જોઈએ આપણે. હવે ઇન ધીસ સ્ટેપ ધ પોસ્ચર ઇઝ ધ સેમ એઝ ધ ફોર્થ સ્ટેપ એન્ડ ઇનહેલ. આ જે સ્થિતિ છે બરાબર,
એ આપણે જે ચોથો સ્ટેપ જે કર્યો હતો એના જેવી જ છે. ચોથા સ્ટેપ આપણે જોઈએ તે જ રિપીટ થાય છે અને અહીં તમારે શ્વાસ અંદર લેવાનો છે. શું ફાયદો થાય? એક્સરસાઇઝીસ સ્પાઇન સ્ટેન્ડર્ડ હેન્ડ એન્ડ રિસ્ટ મસલ્સ. સ્પાઇનને કસરત પૂરી પાડે છે, આપણા હાથ અને વૃષ્ટ કાંડું છે બાબા એના મસલ્સને સ્ટ્રેન્થન કરે છે. દસમું પોઝિશન જોઈએ, ઇન ધીસ સ્ટેપ ધ પોસ્ચર ઇઝ ધ સેમ એઝ ધ થર્ડ સ્ટેપ એન્ડ એક્ઝેલ. ત્રીજા સ્ટેપ જેવું જ છે સેમ, અને અહીંયા તમારે શ્વાસ બહાર કાઢવાનો છે. શું ફાયદો થાય છે એનાથી? પ્રમોટ બ્લડ સર્ક્યુલેશન, બ્લડ સર્ક્યુલેશનને પ્રમોટ કરે છે, ટોન્સ એબડોમિનલ ટ્રેક્ટ, સ્ટ્રેચિસ બેક એન્ડ લેગ મસલ્સ. એબડોમિનલ ટ્રેક્ટને કસરત પૂરી પાડે છે, બેક અને લેગ મસલને સ્ટ્રેચિસ પૂરું પાડે છે, સ્ટિમ્યુલેટ સ્પાઇનલ નર્વ્સ એન્ડ સ્ટિમ્યુલેટ લિમ્ફેટિક સિસ્ટમ. આપણે આગળ જોઈ જ ગયા છે લસિકા તંત્ર અને જે સ્પાઇનલ નર્વ્સ છે બરાબર, આપણે જે કરોડરજ્જુ જે છે બરાબર તેને સ્ટિમ્યુલેટ કરે છે. અગિયારમી પોઝિશન જોઈએ મિત્રો આપણે, ધીસ સ્ટેજ ઇઝ સેમ એઝ ધ સેકન્ડ સ્ટેજ એન્ડ ઇનહેલ. આ સેકન્ડ સ્ટેજ હતી ને તેવી જ આપણી અગિયારમી સ્ટેજ છે, અને તમારે શ્વાસ અંદર લેવાનો છે. શું ફાયદો થાય એનાથી? પ્રમોટ બેલેન્સ, બેલેન્સ પૂરું પાડે છે, પ્રમોટ ડાયજેશન, ડાયજેશનને પ્રમોટ કરે છે, એક્સરસાઇઝ આર્મ્સ એન્ડ શોલ્ડર મસલ્સ, ટોન્સ ધ સ્પાઇન, પ્રમોટ ફ્લેક્સિબિલિટી ઇન બેક એન્ડ હિપ્સ. બરાબર, આર્મ્સ એન્ડ શોલ્ડર મસલ્સને કસરત પૂરી પાડે છે, સ્પાઇન જે છે તેને ટોન્સ કરે છે, પ્રમોટ કરે છે આપણી ફ્લેક્સિબિલિટી ઇન બેક એન્ડ હિપ, બેક એન્ડ હિપ્સને ફ્લેક્સિબિલિટી પ્રમોટ કરે છે, ફ્લેક્સિબિલિટી લચીલાપણ. બરાબર, છેલ્લી પોઝિશન 12th, ધીસ સ્ટેજ માર્ક્સ ધ ફાઇનલ સ્ટેજ ઓફ સૂર્ય નમસ્કાર એન્ડ ઇટ ઇઝ સિમિલર ટુ ધ ફર્સ્ટ સ્ટેજ. આ જે છે તે ફાઇનલ પોઝિશન છે આપણી બરાબર સૂર્ય નમસ્કારની, અને એ પહેલું જે સ્ટેજ હતું એના સેમ ટુ સેમ છે બરાબર. યુ હેવ ટુ બ્રીધ નોર્મલી હિયર. અહીં તમારે સામાન્ય શ્વાસ લેવાનો છે. શું ફાયદો થાય છે તે જોઈએ. પ્રમોટ બેલેન્સ, સ્ટિમ્યુલેટ રેસ્પિરેટરી સિસ્ટમ, એક્સરસાઇઝ શોલ્ડર બેક એન્ડ નેક મસલ્સ. તો એક્સરસાઇઝીસ શોલ્ડર બેક એન્ડ નેક મસલ્સ સેમ જ છે. ફાયદાઓ જે રેસ્પિરેટરી સિસ્ટમ છે એને યોગ્ય રીતે કાર્ય કરવા દે છે, શોલ્ડર બેક એન્ડ નેક મસલ્સને એક્સરસાઇઝીસ પૂરી પાડે છે. મિત્રો આ જે સૂર્ય નમસ્કાર છે બરાબર એ આપણે રોજ કરવા જોઈએ, ત્યાંથી આપણા શરીરને બરાબર દરેકે દરેક પોઝિશન, અહીં 12 પોઝિશન આવી ગઈ તો એમાં આપણને ફાયદો થાય છે. મિત્રો યોગ એ ખૂબ જ અગત્યનો છે અને તમે બધા કરશો એ હું આશા રાખું છું. મિત્રો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.